ગુડ મોર્નિંગ ફ્રેન્ડ્સ, કેમ છો? મજામાં. મિત્રો, આજે આપણે ટ્રેનગ્રામ વિશે માહિતી મેળવીશું. આ ટ્રેનગ્રામ એ ચીનનો પ્રાચીન કોયડો છે. એમાં તમારે એક રંગીન કાગળ લેવાનો છે. એમાં શું કરવાનું છે એની સમજ હું તમને ઉદાહરણ દ્વારા આપીશ. આ રંગીન કાગળના તમારે અલગ અલગ આકારો દોરવાના છે. એના આકારો દોરાઈ ગયા પછી એના ટુકડા કરવાના છે અને આ ટુકડાઓમાંથી તમે કોઈ પ્રાણી, પક્ષી, માણસ કે કોઈ વસ્તુના આકારો તમે બનાવી શકો છો. તો ચાલો આપણે ઉદાહરણ દ્વારા સમજીએ. તો જુઓ, ઉદાહરણ એક, 5 ટુકડાનો ટેનગ્રામ. આપણે કેટલા ટુકડાના સમૂહનો ટેનગ્રામ બનાવવાના છે? 5 ટુકડાના સમૂહનો ટેનગ્રામ બનાવવાના છે. તો મિત્રો, તમારે આવો રંગીન કાગળ લેવાનું છે. તમારી પાસે હશે જ, જે તમે ક્રાફ્ટમાં ઉપયોગ કરો છો ને એ, બરાબર? તો આવો રંગીન કાગળ લેવાનું છે. આ રંગીન કાગળની અંદર તમારે અલગ અલગ આકારો દોરવાના છે. કેવી રીતે? તો જે હું તમને એ બતાવું. તો જુઓ, આ રીતે આ રંગીન કાગળની અંદર તમારે આકારો દોરવાના છે. અલગ અલગ આકારો. કયા આકાર? ત્રિકોણ, ચોરસ, ચતુષ્કોણ, બરાબર ને? તો મિત્રો, એક આકાર એકવાર પણ હોઈ શકે, બે વાર પણ હોઈ શકે અને ત્રણ વાર પણ હોઈ શકે. તો અહીં આપણે 5 આકાર લીધા છે, બરાબર? સમજ પડે છે? કેટલા આકાર લીધા છે? 5 આકાર લીધા છે. એક આકાર 2-3 વાર પણ લીધો છે. તો આપણે 5 ટુકડાના સમૂહનો ટેનગ્રામ બનાવવાનો છે એટલે 5 જ આકાર લીધા છે. ત્યાર પછી તમારે આ આકારમાં શું કરવાનું? નંબર આપી દેવાના. શું આપી દેવાના? નંબર. કેવી રીતે? આ રીતે જુઓ, 1, 2, 3, 4, 5 આ રીતે આકારને નંબર આપી દેવાનો, બરાબર? ત્યાર પછી નંબર અપાઈ ગયા બાદ તમારે આ આકારના ટુકડાઓને કાટર વડે કાપી નાખવાનું. શું કરવાનું? કાટર વડે ટુકડાઓને કાપીને અલગ અલગ કરી દેવાના. ત્યાર પછી આ તો તમે આ ટુકડામાંથી કોઈ વસ્તુનો આકાર બનાવી શકો છો કે કોઈ પ્રાણી કે પક્ષીનો આકાર પણ બનાવી શકો છો. તો સમજ પડી ગઈ? તો તમને સમજ પડી કે ટ્રેનગ્રામમાં આપણે કેવી રીતે કરવાનું છે? સમજાઈ ગયું? તો હવે આપણે આ 5 ટુકડાના સમૂહના ટ્રેનગ્રામના આધારે કેટલા પ્રશ્નોના જવાબ જોઈશું. તો ચાલો જોઈએ. નીચેના પ્રશ્નોના જવાબ લખો. 1 નંબરનો પ્રશ્ન જુઓ, તમારા સમૂહમાં કેટલા ત્રિકોણ છે? તેઓ એક જ માપના છે? શોધી કાઢો. ચાલો પ્રશ્નનો આપણા જવાબ શોધીએ. તો આ 5 ટુકડાના ટેનગ્રામમાં જુઓ તો તમને અહીં કેટલા ત્રિકોણ દેખાય છે? 1, 2, 3 છે ને? 1, 2 ને 3 ત્રિકોણ. તો આ ત્રણેય ત્રિકોણનું માપ સરખું છે? અલગ અલગ છે. એટલે કે મારા આ ટ્રેનગ્રામમાં 3 ત્રિકોણ છે અને ત્રણેય ત્રિકોણના ટુકડાઓનું માપ સરખું નથી. જુઓ જવાબ, મારા ટ્રેનગ્રામ સમૂહમાં 3 ત્રિકોણ છે. કેટલા ત્રિકોણ? 3 ત્રિકોણ છે. ટુકડા 1, 2 અને 5 ત્રિકોણ દર્શાવે છે. તેઓ બધા એક જ માપના નથી. તેઓ બધા એક જ માપના નથી એટલે કે એક સરખા માપના નથી. તો ચાલો આગળ જુઓ. બીજો પ્રશ્ન જુઓ, નીચેના આકારો મેળવવા માટે ટ્રેનગ્રામના સમૂહમાં રહેલા 2 નાના ત્રિકોણનો ઉપયોગ કરો. આપણે અહીં 3 આકારો આપેલા છે. આ આકારોમાં આપણે શું કરવાનું છે? શું કરવાનું છે? આ ટ્રેનગ્રામના સમૂહમાંથી 2 નાના ત્રિકોણ લેવાના છે. તો કયા છે 2 નાના ત્રિકોણ? 2 નંબરનો ટુકડો અને 5 નંબરનો ટુકડો, બરાબર? તો જુઓ, આ ચોરસમાં આપણે કરશું, થઈ ગયું 2 નંબરનો ટુકડો અને 5 નંબરનો ટુકડો. હવે ત્રિકોણમાં કરશું, 2 નંબરનો ટુકડો અને 5 નંબરનો ટુકડો. હવે અહીં કરશું ને ચતુષ્કોણમાં, તો જુઓ, થઈ ગયા 2 ત્રિકોણ, 2 નંબરનો ટુકડો અને આ 5 નંબરનો ટુકડો. લઈ લીધા આપણે 2 નાના ત્રિકોણનો ઉપયોગ કરીને. આવી ગયું, આ રીતે 2 નાના ત્રિકોણનો ઉપયોગ કરવાનો છે. સમજાઈ ગયું? ત્રીજો પ્રશ્ન જુઓ,
10 ग्राम समूह में रहेला कया बे टुकड़ाओ बराबर एक सरखा छे? तो आ 10 ग्राम में जुओ तमने कया बे टुकड़ाओ एक सरखा लागे छे, कया बे टुकड़ा सरखा छे? बराबर समझी गया छो, बे नंबर नो टुकड़ो अने आ 5 नंबर ना टुकड़ो, ए बन्ने टुकड़ाओ केवा छे? एक सरखा छे। जवाब, 10 ग्राम समूह में रहेला 2 અને 5 નંબરના ટુકડાઓ બરાબર એક સરખા છે, આ 2 અને આ 5 નંબરના ટુકડા કેવા છે? બંને ટુકડાઓ બરાબર એક સરખા છે। ચોથો પ્રશ્ન જુઓ, સમૂહ 10 ગ્રામમાંથી 4 અને 5 નંબરના ટુકડા લો અને ત્રિકોણની કઈ બાજુ ઉપર બીજો ટુકડો જોડી શકશો તે શોધી કાઢો। તો જુઓ આ 10 ગ્રામમાં 4 નંબરનો ટુકડો અને 5 નંબરનો ટુકડો, આ બે ટુકડા લેવાના છે, પાણી આકારને આપણે જોડવાના છે। તો જુઓ આપણો જવાબમાં આવશે, પહેલા આપણે આ 5 નંબરનો ટુકડો લેશું, કયો આકાર છે? ત્રિકોણ આકાર, પછી કયો આકાર જોડવાનો છે? 4 નંબરના ટુકડાનો આકાર જોડવાનો છે, એટલે કયો આકાર આવશે? ચતુષ્કોણ આકાર આવશે, બરાબર? કયો આકાર આવશે? આ ચતુષ્કોણ આકાર આવશે, આ રીતે જોડી શકાય, બરાબર? આ બનશે તમારો આ 5 નંબરનો ટુકડો અને આ 4 નંબરનો ટુકડો, તો આ રીતે બનશે। જો આ રીતે 4 નંબરનો ટુકડો અને 5 નંબરના ટુકડાની જોડી બનશે, સમજ પડી? પાંચમો પ્રશ્ન જુઓ, ટુકડાઓની નીચેની જોડીઓમાંથી મેળ ખાતી એટલે કે અનુરૂપ બાજુઓ શોધો। તો અહીંયા જુઓ, અ 1 અને 2 નંબરના ટુકડા, એટલે કે આ 1 નંબરનો ટુકડો અને 2 નંબરના ટુકડામાં જુઓ, આ 1 નંબરનો ટુકડો અને આ 2 નંબરનો ટુકડો, તો આ બંને ટુકડામાં કઈ બાજુઓ એવી છે કે જે એકબીજાને અનુરૂપ એટલે કે મેળ ખાતી સરખી છે? તો જુઓ, ટુકડા 1 ની નાની બાજુ અને ટુકડા 2 ની સૌથી મોટી બાજુ, એ બે બાજુઓ એકબીજાને અનુરૂપ એટલે કે મેળ ખાતી બાજુઓ છે। જવાબમાં આ રીતે લખી શકાય, ટુકડા 1 ની નાની બાજુ સાથે ટુકડા 2 ની સૌથી મોટી બાજુ જે એકબીજાને અનુરૂપ છે। બોજો 2 અને 4 નંબરના ટુકડા, તો જુઓ આ 2 નંબરનો ટુકડો અને આ 4 નંબરનો ટુકડો, તો આ 4 નંબરના ટુકડાની નાની બાજુ અને આ 2 નંબરના ટુકડાની નાની બાજુ એ એકબીજાને અનુરૂપ છે, અને આ 4 નંબરના ટુકડાની આ મોટી બાજુ અને આ 2 નંબરના ટુકડાની મોટી બાજુ એ એકબીજાને અનુરૂપ છે। તો જવાબ આ રીતે લખી શકાય, ટુકડા 4 ની નાની બાજુ સાથે ટુકડા 2 ની નાની બાજુ અને ટુકડા 4 ની સૌથી મોટી બાજુ સાથે ટુકડા 2 ની સૌથી મોટી બાજુ એ એકબીજાને અનુરૂપ છે। ક 1 અને 5 નંબરના ટુકડા, હવે જુઓ 1 નંબરનો ટુકડો અને 5 નંબરનો ટુકડો કઈ બાજુઓ હશે શોધો જોઈએ, બોલો। ચાલો 5 નંબરના ટુકડાની મોટી બાજુ અને 1 નંબરના ટુકડાની નાની બાજુ, 1 નંબરના ટુકડાની નાની બાજુ અને આ 5 નંબરના ટુકડાની સૌથી મોટી બાજુ એ એકબીજાને અનુરૂપ છે। જવાબ જુઓ, ટુકડા 1 ની નાની બાજુ સાથે ટુકડા 5 ની સૌથી મોટી બાજુ એ એકબીજાને અનુરૂપ છે। તો જુઓ, ડ 2 અને 5 નંબરના ટુકડા, 2 અને 5 નંબરના ટુકડા, ચલો જુઓ 2 નંબરનો ટુકડો અને 5 નંબરનો ટુકડો, બરાબર? બોલો, તો જુઓ 2 નંબરનો ટુકડો અને 5 નંબરનો ટુકડો, તો આ 5 નંબરના ટુકડાની મોટી બાજુ અને આ 2 નંબરના ટુકડાની મોટી બાજુ એ એકબીજાને અનુરૂપ છે, અને 5 નંબરના ટુકડાની નાની બાજુ અને 2 નંબરના ટુકડાની નાની બાજુ એ એકબીજાને અનુરૂપ છે। તો જવાબ જુઓ, ટુકડા 5 ની મોટી બાજુ સાથે ટુકડા 2 ની મોટી બાજુ અને ટુકડા 5 ની નાની બાજુ સાથે ટુકડા 2 ની નાની બાજુ, આમ આ બાજુઓ એકબીજાને અનુરૂપ છે એટલે કે મેળ ખાતી જોડીઓ છે, સમજાઈ ગયું? તો મિત્રો, આપણે ફરી મળીશું, ત્યાં સુધી આવજો।